दाहोद जिल्लाना संजेली तालुकाना ग्राम पंचायत खाते योजायेली ग्राम सभामां ग्रामजनों द्वारा उबाळो मचाववामां आव्यो होवानुं सामे आव्युं छे। तेमां तालुका ग्राम पंचायत खाते आजरोज 2 ऑक्टोबर ने गांधी जयंती निमित्ते सरपंचना अध्यक्ष स्थाने ग्राम सभा योजाई हती, जेमां 12 सभ्योमांथी डेप्युटी सरपंच सहित 11 सभ्यो गैरहाजर रह्या हता। तालुका ग्राम पंचायतमां नल से जल योजना हेठळ 20% कामगीरी पूर्ण थई गई छे, परंतु सरपंच पोतानी मनमानी अने सत्ता वापरी नियमोने नेवे मूकी गाम लोकोने पाणी मळे के न मळे परंतु अमारा खिस्सा भरावा जोईए तेवा निर्णयो अने अधिकारीओने खिस्सामां लई फरता होवानो रोप जमावी पाणी समिति के सभ्योने जाण कर्या विना ज बारोबार 60% 1,60,00,000 જેટલી રકમ કોન્ટ્રાક્ટરને ચૂકવી દેતા ગ્રામજનો દ્વારા તૂતુ મેના દ્રશ્યો સભામાં સર્જાયા હતા અને કોન્ટ્રાક્ટ સામે 420નો ગુનો દાખલ કરવા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી। ગ્રામસભા પૂર્ણ થયા બાદ પણ ગ્રામજનો ગુનો દાખલ કરવા માટે સરપંચ તલાટીને ઘેર બેસી રહ્યા હતા, તો મોટાભાગની તમામ સભાઓમાં ગ્રામ પંચાયતના સભ્યો ગેરહાજર જ હોય છે। ગેરહાજર સભ્યોને નોટિસ ફટકારી કાર્યવાહી કરવા પણ રજૂઆત કરવામાં આવી હતી। તો ઉર્દૂ પ્રાથમિક શાળાના નવીન ઓરડાઓ બનાવવા ચામડિયા ફળિયા પીપળી રોડ તરફ પટેલ આરો તરફનો નાની સંજેલી ચોકડી સુધી તેમજ નવા બસ સ્ટેન્ડથી જૂના બસ સ્ટેન્ડ સુધી ગટર સાથેનો નવો રસ્તો બનાવવા, જાહેર જગ્યા પર કચરો નાખનારને 500 રૂપિયાનો દંડ કરવા, બસ સ્ટેશન નજીકથી કચરાનો નિકાલ અન્ય જગ્યાએ કરવા તેમજ દરરોજ નગરમાં સાફ સફાઈ કરવા, સમયસર ડોર ટુ ડોર કલેક્શન માટે ટ્રેક્ટર ફેરવવા, હોળી ફળિયા વિસ્તારમાં નવીન આંગણવાડી બનાવવા, તાલુકા ગ્રામ પંચાયત વિસ્તારમાં ગૌચર પર થયેલા દબાણોમાં પણી ફી ભરી દબાણો ખુલ્લા કરી હદ નિશાન કરી પરતે વાળ કરી કબજો મેળવવા, નાની સંજેલી ચોકડી બાયપાસ રોડ તેમજ નગરમાં સ્ટેટ લાઇન નાખવા સહિતની ગ્રામજનોની ઉગ્ર રજૂઆત સાથે ગ્રામસભાના 16 ઠરાવો સાથે સંપૂર્ણ કરવામાં આવી હતી। જે બાદ પણ મોટાભાગના ગ્રામજનો સરપંચ તલાટી પાસે નળસે જળ યોજનાના કોન્ટ્રાક્ટર સામે 420નો ગુનો દાખલ કરવા માટે બેસી રહ્યા હતા। દર 6 મહિને કે 3 મહિને સેમ્પલ એના કરીએ છીએ, એનાથી 2-3 વખત આપણા જે પાણીના સેમ્પલ છે એ નાપાસ થયેલા છે, એટલે કે પાણીનું પીવા આ જે પાણી છે એ પીવા લાયક નથી આ રિપોર્ટ। હા, પછી બીજી વાત કરીએ તો હવે સાફ સફાઈને લઈને જોવા જઈએ તો આપણી બધાની જવાબદારી છે, ગામના તમામ સભ્યની એક વ્યક્તિથી બધાની જવાબદારી છે। જેટલી બી આપણે ગંદકીનું પ્રમાણ જે રાખશું એટલે આરોગ્યમાં તકલીફ રહેવાની જ છે આપણને, પાણીની બાબતમાં જોઈએ તો અને સાફ સફાઈની બાબતમાં જોઈએ તો। હવે એમાં થોડુંક પાણીની પાણી સમિતિ જે પણ હોય એમને બી સ્ટ્રીક્ટલી થોડું ધ્યાન દોરવાની જરૂર છે। ઉપરાંત અત્યારે એક આયુષ્યમાન યોજના જે ચાલી રહી છે જેમાં 5 લાખ આપણને વીમા કવચ આપતું હતું આપણા મોદી સાહેબ એ સરકાર દ્વારા, હવે હાલમાં 10 લાખ કરવામાં આવી છે। હવે એમાંથી આપણા સંજેડીની અંદર બી ઘણા ખરા હજી બી આમ જોવા જઈએ ને તો 60-65% થઈ ગયા છે, કારણ કે આ બધાનું લિસ્ટ યાદી બી અમારા જોડે છે, પણ મોસ્ટ ઓફ ઘણા ખરા એ બાકી છે અને એમાં બી ડોક્યુમેન્ટમાં જોવા જઈએ ને તો કાંઈ કશું જ નથી, ખાલી ને ખાલી આવકનું પ્રમાણપત્ર। મહેન્દ્ર ચારેલ સાથે CN24 ન્યૂઝ સંજેલી। હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે, ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ।